આપ જોઈ રહ્યા છો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ અને હું છું નિશા મુક્તા. આજના વિડીયોમાં હું તમને ક્રેપિટસ વિશે થોડીક માહિતી આપીશ. હવે તમે વિચારતા હશો ક્રેપિટસ એટલે શું, તો હું તમને જણાવીશ. આપણી આસપાસ અથવા ઘરમાં જ એવા ઘણા લોકો હશે જેમને ઉઠતા અને બેસતા હાડકામાંથી કટકટનો અવાજ આવતો જ હશે. હાડકાના આ અવાજને મેડિકલ ભાષામાં ક્રેપિટસ કહેવામાં આવે છે. આ અવાજને આપણે સામાન્ય માનીએ છીએ, પરંતુ ચિંતાજનક વાત છે. આ બીમારી પાછળનું કારણ વધતું વજન અને વધતી ઉંમર પણ છે. જો નાની ઉંમરે આ સમસ્યા જોવા મળે તો બચાવ માટે કયા ઉપાયો અપનાવવા તે હું આ તમને વિડીયોમાં જણાવીશ. આ સમસ્યા મોટા ભાગે વૃદ્ધ લોકોમાં જોવા મળે છે. આમ તો ઘૂંટણમાં ક્રેપિટસનો અવાજ સાંભળવો એ સામાન્ય છે, પરંતુ જો તમે ગરદન, કરોડરજ્જુ, હિપ્સ, ખભા અથવા પગની ઘૂંટણી સહિત વર્ચ્યુઅલ રીતે દરેક સાંધામાં થઈ શકે છે. જો અવાજ પીડા સાથે ન હોય તો ચિંતાનું કારણ નથી, પણ જો આવા લક્ષણો પીડા અથવા સોજા સાથે જોવા મળે તો તમારે સારવારની જરૂર છે. હવે વાત કરીએ આના કારણો વિશે. આ સમસ્યાનું કારણ એ છે કે ઘૂંટણની સપાટી સુવાળી થવાને બદલે ખરબચડી બની જાય છે. આ સમસ્યાને કાર્ટિલેજ નામની બીમારી કહેવામાં આવે છે. હાડકા વચ્ચેના લ્યુબ્રિકેશનના નુકસાનના કારણે આ અવાજ સંભળાય છે. ઘૂંટણ અને સાંધા વચ્ચેનું લ્યુબ્રિકેશન ઓછું થવાને કારણે ઓર્થોરાઇટિસ બીમારી જન્મે છે. આ બીમારીને જો નજરઅંદાજ કરવામાં આવે તો સાંધાને અને ઘૂંટણને નુકસાન થઈ શકે છે. અને આનાથી બચવા હું તમને અમુક હોમ રેમેડીઝ એટલે કે ઘરેલું નુસ્ખા જણાવીશ. હું જે પણ નુસ્ખા તમને જણાવીશ તે બધા સરળતાથી તમને તમારા રસોડામાં મળી રહેશે. પહેલું, તો રાત્રે એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી મેથી દાણા પલાળી દો અને સવારે ઉઠીને મેથી દાણા ચાવીને ખાઈ જાઓ અને તેનું પાણી પણ પી જાઓ, જેનાથી ધીમે ધીમે આ સમસ્યાથી તમને ફાયદો મળી રહેશે. બીજું, ગોળ, દૂધ અને ચણા, તો આ કટકટનો અવાજ કેલ્શિયમની ઉણપના લીધે પણ આવે છે. તે માટે હળદરવાળું દૂધ ખૂબ જ લાભદાયક છે. સાથે સાથે ગોળ અને ચણા ખાવાથી પણ હાડકાની કમજોરી દૂર થાય છે. તો આજે આપણે ક્રેપિટસ વિશે વાત કરી, તેના કારણો અને તેની સારવાર વિશે વાત કરી. આવા જ અવનવા વિડીયો માટે જોતા રહો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ. નમસ્કાર.